તીખા ઘૂઘરા બનાવવા માટે જો સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. તો અમે 500 ગ્રામ મેંદાનો લોટ લીધો છે. તો સૌથી પહેલાં આને આપણે છે ને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નખાઈ ગયું છે. હવે 2 ચમચી જેટલું તેલ નાખશું. તેલનું મોણ દેવાનું છે આમાં. મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે આપણે. સૌથી પહેલાં છે ને લોટને મિક્સ કરી લઈશું એટલે તેલ અને મીઠું એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. અત્યારે મેં ખાલી મેંદાનો લોટ લીધો છે, પણ તમારે મેંદાની સાથે ઘઉંનો લોટ મિક્સ કરવો હોય તો એ પણ કરાય. તો હું અત્યારે ખાલી મેંદાનો ઉપયોગ કરું છું. અને ઘણા લોકો છે ખાલી ઘઉંના લોટના પણ બનાવતા હોય છે, પણ મેંદાના લોટમાંથી જેટલા ક્રિસ્પી ઘૂઘરા બને ને એટલા ઘઉંના લોટમાંથી ના બને. પણ એ થોડી જ વારમાં પોચા પડી જાય. આ જે કડક જ રહે ને એવા ના રહે. તો એકદમ સરસ રીતે મિક્સ કરી લઈ. તો તેલ અને મીઠું સરસ મિક્સ થઈ ગયું છે અને લોટમાં મોણ દેવાઈ ગયું છે. હવે આનો લોટ બાંધી લઈશું. આ મેં નોર્મલ પાણી લીધું છે. થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આને આપણે એકદમ હળવા હાથે જ મિક્સ કરીશું. આ લોટ આપણે બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવો મીડિયમ લોટ બાંધવાનો છે. અમે એક ભીનું કપડું લીધું છે અને એનાથી ઢાંકી દઈશું એટલે લોટ સરસ સેટ થઈ જાય. અને અડધી કલાકનો રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધીમાં આપણે બટેટાનો મસાલો બનાવી લઈએ. બાફેલા બટેટાને મેં મેશ કરી લીધા છે અને એકદમ ઠંડા થઈ ગયા છે. અને આ રીતના પાણી વગરના જોવા જોઈએ, એકદમ કઠણ હોવું જોઈએ. તો હવે આની અંદર શું મસાલા નાખવાના છે એ બતાવી દઉં. અમે એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે. તીખી મરચી આવે છે ને એ છે. તીખું જેટલું ફાવતું એ પ્રમાણે લઈ શકાય. અડધી ચમચી જેટલો આમચૂર પાવડર છે ખટાશ માટે. આમચૂર પાવડર ના હોય તો લીંબુ પણ નાખી શકાય. 1 ચમચી ભરીને તીખું લાલ મરચું છે. કોથમીર નાખશું. કોથમીર થોડી વધારે નાખવાની. 2 ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. ઘૂઘરામાં મેઇન ટેસ્ટ ગરમ મસાલાનો જ હોય છે, એટલે ગરમ મસાલો થોડોક વધારે લેવાનો. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. અને 1 બાઉલ જેટલા બાફેલા વટાણા લીધા છે. હવે આ બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે. પહેલાં થોડું આપણે ચમચીથી મિક્સ કરી લઈએ અને પછી હાથેથી વ્યવસ્થિત મિક્સ કરીએ. અને આ મિક્સ થઈ ગયા પછી એક વખત ટેસ્ટ કરી લેવાનું કે કોઈ પણ મસાલા જો ઘટતા હોય તો નાખી શકાય. મીઠું છે, ગરમ મસાલો છે, મરચું છે. આ તીખા ઘૂઘરા છે એટલે જેટલી તીખાશ હશે એટલા સારા લાગશે. તીખું જેટલું ફાવતું એટલું વધારે નાખી શકાય. તો હવે આને આપણે હાથેથી જ મિક્સ કરી લઈએ એટલે એકદમ વ્યવસ્થિત મિક્સ થાય. એકદમ સરસ સુગંધ આવે છે ગરમ મસાલાની. અને કોઈ પણ મસાલામાં વટાણા છે કે કોથમીર છે એ પાણીનો ભાગ ન હોય એ રીતે જ લેવાનું. એટલે આ મિશ્રણ છે એ કઠણ જ રહે, ઢીલું ના થાય. તો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે અને મેં ટેસ્ટ પણ કરી જોયો. એટલો સરસ ચટપટો બન્યો છે. તીખાશ એ બહુ સરસ આવી છે કે આ તીખા ઘૂઘરા છે તો મસાલો તીખો જ હોવો જોઈએ. તો એટલો સરસ તીખો મસાલો બન્યો છે આ, બહુ મસ્ત. તો બસ હવે આપણે ઘૂઘરા વાળી લઈએ. આપણે મેંદાનો લોટ જોઈ લઈએ. અડધી કલાક જેવો સમય થઈ ગયો છે અને એકદમ સરસ સેટ થઈ ગયો છે. જો થોડોક મસળી લઈએ. ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં, એવો સરસ લોટ છે. તો બસ હવે આ ઘૂઘરા બનાવવા માટે તૈયાર છે. આમાંથી આપણે એક લીંબુની સાઈઝ થાય એટલો લુઓ લઈ લઈએ. આટલો. આ સાઈઝનો. તો પાટલી ઉપર અને વેલણ ઉપર આપણે થોડુંક ઓઇલ લગાવી લીધું છે, કેમ કે આમાં આપણે લોટનો ઉપયોગ નથી કરવાનો, કોરા લોટનો. હવે આને આપણે લંબગોળ શેપમાં વણી લેવાનું છે.
અને બધી સાઈડથી જાડાઈ એની છે ને બરાબર રહે એ રીતે વણીશું. જાડા પાતળું થાય એ રીતે નહીં વણીએ. પૂરીની સાઈઝનું કરી લઈશું. તો આ સાઈઝનું આપણે વણી લીધું છે લંબગોળ. હવે આની અંદર આપણે સ્ટફિંગ ભરીશું. 1 થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ લઈશું. બહુ વધારે પડતું પણ નહીં લઈએ. હવે આ બોર્ડર ઉપર આપણે થોડુંક પાણી લગાવી દઈશું આંગળીની મદદથી, એટલે ઘૂઘરા ફૂલી ના જાય. હવે આને આની ઉપર રાખી દઈશું. આ રીતે પ્રેસ કરી દઈશું અને સૌથી પહેલાં ચોંટાડી દઈશું. ઘૂઘરાની જો કાંગરી વાળતા ના આવડતું હોય તો કાંટા ચમચી આવે એનાથી પણ તમે ડિઝાઇન પાડી શકો. હવે આ રીતે સૌથી પહેલાં દબાવવાનું છે અને ફોલ્ડ કરવાનું છે. અહીંયા દબાવવાનું છે અને ફોલ્ડ કરવાનું છે. અહીંયા દબાવી અને ફોલ્ડ કરી નાખવાનું. આ રીતે દબાવતું જવાનું અને ફોલ્ડ કરતું જવાનું, એટલે એકદમ સરસ ડિઝાઇન પડતી જશે. આ રીતે પ્રેસ કરી અને પછી ફોલ્ડ કરી દેવાનું. ઘૂઘરા તમારે જેવડી સાઈઝના બનાવવા હોય એવડી સાઈઝના બનાવી શકાય. નાના મોટા ઘરમાં જે રીતના પસંદ કરતા હોય એ રીતે. તો બસ આ જો ઘૂઘરાની ડિઝાઇન આપણે કરી નાખી. તો આ રીતે આપણે બધા જ ઘૂઘરાને પહેલાં તૈયાર કરી લઈએ અને પછી એકસાથે તળીશું. જો બધાય ઘૂઘરા વાળી લીધા છે, 30 જેટલા થયા છે. તો બસ હવે એને તળવાના છે. તેલ ગરમ થઈ ગયું છે સરસ. તો હવે આપણે ઘૂઘરા તળવાની શરૂઆત કરી દઈએ. ગેસનો તાપ એકદમ ધીમો જ રાખવાનો છે. ધીમા તાપે જ ઘૂઘરા તળવાના છે. ધીમા તાપે તળાવશે એટલે એકદમ ક્રિસ્પી ઘૂઘરા બનીને તૈયાર થશે. એકસાથે વધારે ઘૂઘરા આપણે આમાં નહીં નાખીએ, જેટલા આમાં સમાય એટલા જ નાખીશું. એટલે મેં 3 ઘૂઘરા આમાં નાખ્યા છે. ઘૂઘરા થોડાક એક સાઈડથી તળાઈ જાય એટલે આને ફેરવી લઈશું. થોડી વારે બંને સાઈડ ફેરવતા રહીશું અને ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આને આપણે તળવાના છે. તો ઘૂઘરા એકદમ સરસ તળાઈ ગયા છે અને એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તો આને આપણે કાઢી લઈશું અને ગરમા ગરમ આપણે આને સર્વ કરીશું 2 ચટણી સાથે. તીખા ઘૂઘરાની સ્પેશિયલ તીખી ચટણી છે લાલ, અને ખજૂર આમલીની ચટણી સાથે. હવે આપણે ઘૂઘરાને સર્વ કરી લઈએ. તો ઘૂઘરાની વચ્ચે આ રીતે આપણે ખાડો પાડી દઈશું. એકદમ ગરમ ગરમ છે અને ખૂબ જ સરસ સુગંધ આવે છે આની. એકદમ ક્રિસ્પી બન્યા છે. જુઓ, તોડવી ત્યાં જ આપણને ખબર પડી છે. તો આ મેં બનાવી છે તીખી ચટણી. ઘૂઘરાની સ્પેશિયલ જે તીખી ચટણી આવે છે એ લાલ સૂકા મરચાં અને લસણની કળી એ 2 અને મીઠું એટલી વસ્તુને પીસી લીધી છે. તો સૌથી પહેલાં આપણે થોડી લાલ ચટણી નાખીશું. જેટલું તીખું ફાવતું એટલી નખાય. આપણે થોડી નાખીશું. હવે આ મેં બનાવી છે ખજૂર આમલીની ચટણી, મીઠી ચટણી. એ નાખી દઈશું થોડી. આ મીઠી ચટણી પણ આ ઘૂઘરા સાથે ખાવાની બહુ મજા આવે. જેટલી વધારે હોય એટલી મજા આવે. હવે ઉપરથી નાખીશું આપણે બેસનની સેવ. ગ્રીન ચટણી આવે છે એ પણ નાખવી હોય તો નાખી શકાય, પણ આ 2 ચટણી હોય એટલે પછી ગ્રીન ચટણીની જરૂર નથી લાગતી. તો તૈયાર છે આપણા તીખા ઘૂઘરા. વરસાદ આવતો હોય અને ગરમા ગરમ આવા ઘૂઘરા હોય એટલે ખાવાની ખૂબ જ મજા આવે. તો કેવી લાગી મારી આ રેસીપી તે મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.